નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય પર્યાવરણ પાઠ 19 આપણા સાથી કે જેમનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું। નીચેના પ્રશ્નોના જવાબ લખો। પહેલું, તમને ગમતા પ્રાણી પક્ષીના નામ લખો। ઉત્તર, પ્રાણી ઉંદર, બિલાડી, ગાય, બકરી, સસલું, હાથી। પક્ષીઓ કબૂતર, કાગડો, પોપટ, મોર અને ચકલી। કોઈ પક્ષીને પંખાથી ઈજા થાય તો તમે શું કરશો? તો ઉત્તર, કોઈ પક્ષીને પંખાથી ઈજા થાય તો ઈજા પામેલ પક્ષીને દવાખાને લઈ જવામાં આવે છે। ત્રીજું, પાલતુ પ્રાણી માટે તેનો માલિક શું શું કરે છે? ઉત્તર, પાલતુ પ્રાણી માટે તેનો માલિક પ્રાણી ભૂખ્યું હોય તો તેને રોટલી કે બિસ્કિટ ખવડાવે છે। કોઈ એને ખીજવે તો ખીજવનાર વ્યક્તિને ઠપકો આપી આવું ગેરવર્તન બીજી વાર ન કરવા સમજાવે છે। તેને સામાન્ય ઈજા થાય તો ઘા પર દવા લગાવે છે અથવા ઘરગથ્થુ ઉપચાર કરે છે। વધુ ઈજા થાય તો પ્રાણીઓના ડોક્ટરને બોલાવે છે। ચોથું, રોડ ઉપર ગાય કે અન્ય પ્રાણીને અકસ્માત થાય તો તમે શું કરશો? ઉત્તર, રોડ ઉપર ગાય કે અન્ય પ્રાણીઓને અકસ્માત થાય તો તેને ઘા સાફ કરી દવા લગાડીશું। જો ઘા વધુ હશે તો તેને પ્રાણીઓના ડોક્ટરને બોલાવી તેની યોગ્ય સારવાર કરવામાં આવશે। પાંચમું, પાલતુ પ્રાણીઓના ઉપયોગો લખો। ઉત્તર, ગાય, ભેંસ, બકરી, કૂતરું એ આપણા પાલતુ પ્રાણીઓ છે। ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ આપણને દૂધ આપે છે। બળદ જેવા પ્રાણીઓ ખેતી કામમાં ઉપયોગી છે। કૂતરો ઘરની ચોકી કરે છે। પ્રાણીઓના મળમૂત્રમાંથી કુદરતી ખાતર બને છે। પાલતુ પ્રાણી વિશે માંગેલ વિગત લખો, જે નીચે પ્રમાણે છે। તમે પ્રાણીઓ માટે શું કરશો? અકસ્માત થાય ત્યારે તેની પ્રાથમિક સારવાર કરું। ભૂખ્યું હોય તો ત્યારે તેને યોગ્ય ખોરાક ખવડાવીશ। વરસાદ પડે ત્યારે તેને પડે નહીં એવી જગ્યાએ રાખીશ। અન્ય બાળકો હેરાન કરે ત્યારે તેને ઠપકો આપી આવું ગેરવર્તન બીજી વાર ન કરવા સમજાવીશ। ગરમી પડે ત્યારે તેને ખુલ્લી જગ્યા હોય ત્યાં પવનની અવરજવર હોય ત્યાં રાખીશ। નીચેના પ્રશ્નોના જવાબ લખો। પહેલું, વાંદરા પ્રવાસી વ્યક્તિઓનું ખાવાનું કેમ ચૂંટવી લે છે? ઉત્તર, પ્રવાસી વ્યક્તિઓ જ્યારે હરવા ફરવા જાય છે ત્યારે ખૂબ જ ચટપટો અને સ્વાદિષ્ટ નાસ્તો હરતા ફરતા ખાવા હોય છે। આ જોઈને વાંદરાઓને પણ મનુષ્યોની નકલ કરવાની ઈચ્છા થાય છે, માટે તેઓ પ્રવાસી વ્યક્તિઓનું ખાવાનું ચૂંટવી લે છે। બીજું, આપણને પ્રાણીઓ કેમ ગમે છે? ઉત્તર, પ્રાણીઓ ગમે છે કારણ કે પ્રાણીઓ આપણા મિત્રો છે। પ્રાણીઓ આપણને વિવિધ રીતે ઉપયોગી થાય છે। તે દૂધ આપે છે, તે ભાર ખેંચે છે, તે ખેતીમાં ઉપયોગી છે, તેમજ ચામડું, મધ, ઊન જેવી ચીજવસ્તુઓ પૂરી પાડે છે। ત્રીજું, પંખી પરબ શાના માટે બનાવવામાં આવે છે? ઉત્તર, પંખી પરબ માટે બનાવવામાં આવે છે પંખીને પાણી પીવા માટે પાણીની જરૂર પડે છે, તેથી પંખી પરબ બનાવવામાં આવે છે। ચોથું, ખેતીના પાક અને ફળફળાદી માટે પંખી કેવી રીતે ઉપયોગી થાય છે? ઉત્તર, કાગડો, ગીધ, ચમડી જેવા પક્ષીઓ મૃત પ્રાણીઓના ખોરાક તરીકે ઉપયોગ કરી પૃથ્વીને ચોખ્ખી રાખે છે। મરઘી ઈંડા આપે છે, તે આપણા ખોરાકમાં ઉપયોગી છે। કાબર જેવા પક્ષીઓ ખેતીમાં નુકસાન કરનાર અસંખ્ય કીટકોને નાશ કરી ખેડૂતોને મદદરૂપ બને છે। પક્ષીઓ બીજનો ફેલાવો કરવામાં મદદ કરે છે। ચિત્રને આધારે વર્ણન કરો। એક નદી છે, તેમાં કૂતરું પડી ગયું છે। નદીની પાળ ખૂબ જ મોટી છે, તેથી કૂતરું બહાર આવી શકે તેમ નથી। જેથી એક વ્યક્તિ તેને બચાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે વ્યક્તિ પાણીમાં પડી જવાની શક્યતા છે, જેથી તે વ્યક્તિ બીજી વ્યક્તિને બચાવવાનો પ્રયત્ન કરે છે। આમ કૂતરા એક વ્યક્તિને પકડ્યો અને તે વ્યક્તિ બીજી વ્યક્તિને પકડ્યો છે। આવી રીતે કૂતરાને પાણીમાંથી બહાર કાઢે છે, જેથી કૂતરાનો બચાવ થઈ જાય છે। થેન્ક યુ વાલા વિદ્યાર્થી મિત્રો।